ઓળો છે બરાબર ને? હા, ઓળો બને છે. અને આ છે લસણિયા બટાકા બને છે. બટેટા. ગીરના જંગલમાં આ વસ્તુ ખાવી અને એનો સ્વાદ બિલકુલ અલગ હોય છે. આ છે કાચી કેરી. દેશી જગ્યા છે, તમે જુઓ ચારે બાજુ છે આંબા, જ્યાં હવા શુદ્ધ હોય, પાણી શુદ્ધ હોય તો બે રોટલી વધારે પણ ખવાય. નમસ્કાર દોસ્તો, તો આજના વિડીયોમાં હું તમને લઈ આવ્યો છું જુનાગઢથી અંદાજે 60 કિલોમીટર દૂર ગીરના જંગલમાં દેવળિયા પાર્કની પાસે આવેલા એક અદ્ભુત અને કુદરતી સૌંદર્ય વચ્ચેના એક ફાર્મ હાઉસની મુલાકાતે. આ જગ્યાએ બનતો રીંગણાનો ઓળો, બાજરાનો રોટલો, લસણિયા બટેટા અને અન્ય વસ્તુઓ ખૂબ જ લોકપ્રિય છે અને દૂર દૂરથી લોકો અહીં આવે છે. તો આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે અહીંયા રીંગણાનો ઓળો, બાજરાનો રોટલો, રોટલી અને લસણિયા બટેટા જેવી વસ્તુઓ કેવી રીતે બને છે, તેનો સ્વાદ કેવો છે, એક થાળીનો ભાવ કેટલો છે તે પણ હું તમને જણાવીશ. સાથે જ આપણે આંબાવાડીમાં જઈશું, આંબાની નીચે દેશી ખાટલા પર બેસીને ભોજનનો સ્વાદ પણ માણીશું. તો દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છે માતૃ ફાર્મમાં કે જે આવેલું છે દેવળિયા પાર્કની એકદમ નજીક, અને આપણી સાથે છે આ જગ્યાના ઓનર સુરેશભાઈ પટેલ. સુરેશભાઈ, પહેલાં તો એ જણાવો કે આપણી આ જગ્યા છે એ દેવળિયા પાર્ક જે છે નેશનલ પાર્ક, કેટલે અંતરે આવેલી છે? 500 મીટર. અને તમારું જે આખું જે ફાર્મ છે કેટલી જગ્યા છે અંદાજે? એ 4 થી 4.5 વીઘા. અચ્છા, તો હાલમાં અત્યારે બપોરનું ભોજન તૈયાર થઈ રહ્યું છે. હા, તો જરાક દેખાડો અમને કેવી રીતે બનાવે છે, શું બનાવે છે. તો દોસ્તો, આપણે અત્યારે જઈ રહ્યા છીએ આ જગ્યાના રસોડામાં કે જે એકદમ દેશી ઢબે જમવાનું બનાવવામાં આવે છે. તો આ ભાઈ છે એ અત્યારે બનાવી રહ્યા છે. શું નામ છે આપનું? સાજીદ લાંબો. તો સાજીદભાઈ, અત્યારે શું બને છે? રીંગણનો ઓળો બનાવું છું અને લસણિયા બટાકા બનાવું છું. આ ઓળો છે બરાબર ને? હા, ઓળો બને છે. અને આ છે લસણિયા બટાકા બને છે. બટેટા. તો કેટલી વાર લાગે અંદાજે ઓળો બનાવતા? 10 મિનિટ. 10 મિનિટ ખાલી. ઓકે. અને આ જે રીંગણા હશે, દેશી રીંગણા હશે ને? દેશી. તો આને બાફવામાં આવે કે શેકવામાં આવે? શેકવામાં આવે. અચ્છા દોસ્તો, આ છે બટેટા રસાવાળા, લસણિયાવાળા બટેટા, અને અહીંયા તૈયાર થાય છે આપણો ઓળો. તો એકદમ દેશી ઢબે આ ઓળો બનાવવામાં આવે છે, અને તમે જુઓ ધીમે ધીમે કલર પણ પકડે છે. તો મહેનત માંગી લેતું કામ છે, કેમ કે સતત હલાવવું પડે છે, ત્યારે આનો રંગે આવે છે અને સ્વાદ આવે છે. તો આમ તો તમે ઘણી જગ્યાએ રીંગણાનો ઓળો, જેને ભરથું પણ કહેવામાં આવે છે, તે ખાધા હશે, પરંતુ આ ગીરના જંગલમાં આ વસ્તુ ખાવી અને એનો સ્વાદ બિલકુલ અલગ હોય છે, જે હું તમને આગળ પણ જણાવીશ કે આનો સ્વાદ કેવો છે. પણ બનાવવાની આખી રીત તમે જુઓ, સામાન્ય રીતે ઘરમાં હોય છે તેની કરતાં થોડી ડિફરન્ટ છે, અને થોડું વધારે હલાવવામાં પણ આવે છે, જેથી એકરસ થઈ જાય બધી વસ્તુઓ. તો એકદમ દેશી ચૂલામાં બની રહ્યા છે આપણા રોટલા. તો જેઓ મહિલાઓને નથી આવડતું તેઓ પણ શીખી લે કઈ રીતે બને છે. રોટલા બનાવવા કોઈ ઇઝી કામ નથી. તો લગભગ તૈયાર થઈ ગયો છે. દાળ છે, આ છે દાળ, આપણે ગુજરાતી દાળ હોય છે જે, એ છે.
ચણા મસાલા અને આમાં છે ચના મસાલા. એટલે કે બપોરે 3 શાક હોય છે અંદાજે. કેટલા હોય છે સુરેશભાઈ? 3 થી 4 શાક. 3 થી 4 શાક હોય છે. અને રોટલા રોટલી હા, અને ઓળો અમારે રોજનો દિવસ. ઓળો રોજ બપોર સાંજે બંને ટાઈમ. સ્પેશિયલ ઓળો જ રોજ માટે. અને રોટલા રોટલી બંને હોય. રોટલી પણ ફરજિયાત રોજ માટે. અચ્છા, બીજું શું હોય છે? બીજું સવારનો નાસ્તો હોય છે. અને જે આપણે શાકભાજી યુઝ કરીએ છીએ હા. એ આજુબાજુથી હોય હા, છે? આજુબાજુથી ઓર્ગેનિક જ બધું, કોઈ દવાની કોઈ વસ્તુ નહીં. ટૂંકમાં અહીંયા કુદરતી જે આપણા નજીકના જે ખેતરોમાં થતી હોય એ જ યુઝ કરો છો ને? તો જે રસોઈ બનતી હતી મેં તમને દેખાડી, તે લગભગ અડધી બની ગઈ હતી ને અડધી હવે બની ગઈ છે. અને હવે ટાઈમ છે ભાણું, એટલે કે બપોરા કરવાનો. અહીંયા સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં જે બપોરનું લંચ હોય તેને બપોરા કહેવામાં આવે છે. મેઇન આજે 3 સબ્જી છે. એક છે રીંગણાનો ઓળો છે જે અહીંયા છે, સાથે જે લસણિયા બટેટા છે અને ચણાની સબ્જી છે, અને દાળ ભાત છે, રોટલી, પાપડ, છાશ છે, દાળ ભાત અને સલાડ એટલે કે કચુંબર જેને આપણે કહીએ છીએ તે. એટલે એકદમ દેશી જગ્યા છે. તમે જુઓ ચારે બાજુ છે આંબા. અમે જ્યાં જમવા બેસવાના છે તે પણ આંબા જ છે ફરતી બાજુ. એકદમ છાંયો અને ખાટલા પર બેસીને જમવાનું છે. તો એકદમ કુદરતી નિસરામાં. એવું કહેવાય છે કે આવી જગ્યાએ જો તમે જમો જ્યાં હવા શુદ્ધ હોય, પાણી શુદ્ધ હોય, તો 2 રોટલી વધારે પણ ખવાય. અને જગ્યા છે પણ એવી. તો વાતો ઘણી બધી થઈ ગઈ. હવે સમય છે છાપટવાનો, એટલે કે ખાવાનો. તો બધી વસ્તુઓ તમને આપી દેવામાં છે અહીંયા. જો તમે કહો તો તમને પીરસી પણ દેશે. પરંતુ હાથે બધી વસ્તુ લેવાની પણ કંઈક અલગ મજા છે. તો આ લસણિયા બટેટા, આ છે દેશી રીંગણાનો ઓળો, આ છે ચણા. સુગંધ અત્યારથી જ આવી રહી છે તમામ વસ્તુઓની. આ છાશ કહેવાની આમ તો કંઈ જરૂર છે ને, બધી ખબર જ છે. પાપડ છે સાથે, દેશી રોટલો, ઘી લગાડેલો જો તમે રોટલો ખાતો હોય તો એ. બાકી રોટલીની પણ વ્યવસ્થા છે અહીંયા. અને સાથે જ આમાં છે આપણે જ્યાં બેઠા છીએ એ જ આંબાની કાચી કેરી, સાથે જ ગાજર છે અને મસ્ત આખું જે છે મસાલો એમાં આને મિક્સ કરી દેવામાં આવ્યું છે. તો હવે હરિહર કરીએ. રોટલાથી શરૂઆત કરી. રોટલો અને એનું જે કોમ્બિનેશન હોય છે ઓળા સાથે, ગીરનો બાજરો અને ગીરના રીંગણાની ઓળો, સાથે છાશનું કોમ્બિનેશન હોય પછી કહેવાનું શું હોય. થોડા નજીક આવી જાઓ. અને આ છે લસણિયા બટેટા. નામ મુજબ એમાં લસણનો ફ્લેવર છે, પણ દેશી ભઠ્ઠામાં બનાવેલું છે. એના કારણે સ્વાદ બિલકુલ જે આપણે ઘરે ખાતા હોઈએ અને જે શહેરોની હોટલમાં ખાતા હોઈએ એની કરતાં બિલકુલ ભિન્ન છે. કોઈ એવું વધારે મસાલા નથી જેના કારણે તામસી ખોરાક થઈ જાય. એકદમ નેચરલ વાતાવરણમાં બનાવેલો છે અને નેચરલ વસ્તુઓથી બનાવેલો છે. તો હવે ટ્રાય કરશું આપણે આ ચણા. ડુંગળીમાં વઘાર કરેલો છે, ખબર પડી ગઈ, મસ્ત. અને આ છે મારી ફેવરિટ કાચી કેરીનો સંભારો. તો બસ છાશની એક ચૂસકી લેતા જાઓ. તો ઉનાળામાં બપોરના ભોજનમાં જો છાશ ન હોય તો ભોજન અધૂરું રહે. સુરેશભાઈ, હા, કેવું રહ્યું આજે? આજે હાઈ ક્લાસ. ખાઈ છીએ આપણે ત્રણેય. હા, તમારે કેવું રહ્યું? હાઈ ક્લાસ પેટ પર. શેમાં વધારે મજા આવી તમને આજે? દાળ ભાત શાક બધી જ વસ્તુમાં બરાબર. પેટ ભરીને અમે 3 લોકો છે ને અડધી કલાકથી ખાઈ રહ્યા છે. છેલ્લે દાળ ભાત ખાધા અને છાશ 2-3 ગ્લાસ પીધા. હવે એવું લાગે છે કે સરસ મારી જો ઊંઘ થઈ જાય ને આંબા નીચે તો મજા પડી જાય. તો બસ તમારી સામે છે જે છે એ જ્યારે પણ ટાઈમ મળે, હું તો કહું છું ટાઈમ ના મળે તો ટાઈમ થોડુંક કાઢો, આ જગ્યાએ આવો, 2-3 દિવસ રોકાવો અને પછી મને કોમેન્ટ કરીને કહેજો કે કેવી મજા આવી. ભરપેટ જમ્યા બાદ હવે આંબાની નીચે ઢાળેલા આ ખાટલામાં હું થોડો સમય આરામ કરીશ. પરંતુ તમારે કરવાનું છે કામ.
કામ માત્ર એટલું જ છે કે તમારે આ વિડીયોને લાઈક કરવાનો છે, શેર કરવાનો છે, કોમેન્ટ કરવાની છે અને આવા જ વિડીયો આગળ પણ જોવા માટે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.